નમસ્કાર મિત્રો, આજે આપણે વેરિએશનલ પ્રિન્સિપલ અને લાંગ્રેન્જિયન ફોર્મ્યુલેશન નવા યુનિટની આપણે શરૂઆત કરવાના છે. બરોબર, યુનિટ નંબર 2 છે, જેનું નામ છે વેરિએશનલ પ્રિન્સિપલ એન્ડ લાંગ્રેન્જિયન ફોર્મ્યુલેશન. તો હવે આ યુનિટની અંદર આપણે શું ભણવાના છે એનો ઉપર છલો ખ્યાલ ઇન્ટ્રોડક્શન પાર્ટની અંદર આપેલો છે. શરૂઆત જે છે એ ઇન્ટ્રોડક્શનથી છે, એનાથી જ આપણે કરીએ. પણ એના પહેલાં આપણે થોડુંક સમજી લઈએ કે આપણે ફિઝિક્સની અંદર ઘણા બધા એવા પ્રોબ્લેમ હોઈએ છે કે જેને ન્યૂટન્સ લો ઓફ મોશન જે છે એનાથી આપણે સોલ્વ કરતા હોઈએ છીએ. ન્યૂટન્સ લો ઓફ મોશન, ફર્સ્ટ લો, સેકન્ડ લો એન્ડ થર્ડ લો, 3 લો ન્યૂટન્સે આપેલા છે. પ્રથમ નિયમ, બીજો નિયમ અને ત્રીજો નિયમ. બરાબર, અને એ આપણા ફિઝિક્સની અંદર ખૂબ ઉપયોગી છે એવું પણ કહી શકાય. અને આ 3 નિયમથી, ગતિના નિયમોથી, ધ લો ઓફ મોશનથી આપણે ઘણા બધા ફિઝિક્સની અંદર પ્રોબ્લેમ જે છે એને આપણે સોલ્વ કરતા હોઈએ છીએ. બરાબર, કે આ ઇન્ટ્રોડક્શન પાર્ટની અંદર આપણે આ ચેપ્ટર દરમિયાન આપણે શું ભણશું અથવા તો કેવું ભણશું એની વાત આપણે કરવાના છે. તો આપણે જોઈએ કે શું કહેવા માંગે છે. ઇન ધ યરલી સ્ટડી વી વેર એબલ ટુ demonstrate the effectiveness of the Newton's law of motion in the solving problem. જે આપણે વાત કરી એ પ્રમાણે છે કે ન્યૂટન્સ લો જે છે એની મદદથી આપણે ઘણા બધા પ્રોબ્લેમ સોલ્વ કરી શકીએ છીએ. However, if the system is subjected to external constraints, solving the equation of motion may be difficult. એટલે કે if the system is subject to external constraint, કન્સ્ટ્રેન્ટનો બીજો સિમ્પલ મિનિંગ કાઢવો હોય તો એવું પણ કહી શકાય કે કન્ડિશન. આપણી પાસે જે પણ સિસ્ટમ છે એના ઉપર તમે કાંઈક કન્ડિશન એપ્લાય કરો છો, લિમિટેશન એપ્લાય કરો છો. બરાબર, એ કન્સ્ટ્રેન્ટ વસ્તુ હકીકતમાં શું છે એ આપણે આજે જ આ જ લેક્ચર દરમિયાન ભણવાના છે, ત્યારે આપણને વધારે ખ્યાલ આવશે. એક્સટર્નલ એટલે બહારથી. વી એપ્લાય ધ એક્સટર્નલ કન્સ્ટ્રેન્ટ સોલ્વિંગ ધ ઇક્વેશન ઓફ મોશન, એટલે કે કોઈ પણ પદાર્થ જે છે એ પદાર્થ સમયની સાથે કેવી રીતે ગતિ કરે છે એ આપણે જાણવું હોય તો ઇક્વેશન ઓફ મોશન એને કહેવાય. જે ઇક્વેશન ઓફ મોશન છે જે છે એ ડિરાઈવ કરવું મે બી ડિફિકલ્ટ, એટલે કદાચ ડિફિકલ્ટ બને, અઘરું બને. ધ ફોર્સ ઓફ કન્સ્ટ્રેન્ટ્સ આર યુઝ્યુઅલી વેરી કોમ્પ્લેક્સ ઓર અનનોન, એટલે કે એમાંથી ઘણા ફોર્સના કન્સ્ટ્રેન્ટ્સ જે છે એ મે બી યુઝ્યુઅલી કોમ્પ્લેક્સ હોય, એટલે આડકતરા હોય અથવા આપણે એને જાણતા પણ ન હોય. વિચ મેક્સ ધ ફોર્મલિઝમ મોર ડિફિકલ્ટ, એટલે એવા જે કન્સ્ટ્રેન્ટ જે છે એ કન્સ્ટ્રેન્ટ ફોર્મલિઝમ જે છે એને વધારેમાં વધારે ડિફિકલ્ટ બનાવે છે. ટુ circumvent these difficulties, 2 different models, Langrangians and Hamiltons, have been developed. એટલે આ જે ડિફિકલ્ટી હતી એ ડિફિકલ્ટીને આપણે સોલ્વ કરવા માટે આપણે 2 ફોર્મલિઝમ ડેવલપ કરેલા છે. એમાં ફર્સ્ટ જે છે લાંગ્રાન્જીસ અને સેકન્ડ વન જે છે હેમિલ્ટોનિયન ફોર્મલિઝમ. આપણે 501 જે સબ્જેક્ટ જે છે 501 એની અંદર આ જે યુનિટ છે જે એની અંદર આપણે લાંગ્રાન્જિયન ફોર્મલિઝમ આપણે સ્ટડી કરવાનું છે અને એના નિયમો જે છે આપણે જાણવાના છે. અને આપણા જ સિલેબસમાં ઓલરેડી 3જું ચેપ્ટર જે છે એ હેમિલ્ટન્સ ફોર્મલિઝમ પણ છે, એટલે એ પણ ફોર્મલિઝમ આપણે સ્ટડી કરવાનું છે, પણ એ આપણે નેક્સ્ટ યુનિટ દરમિયાન એની ચર્ચા કરવાના છે. બરાબર, એટલે આવી કંઈક ડિફિકલ્ટી હતી અને કંઈક આપણે સોલ્વ કરવા માટે આપણે જે 2 ફોર્મલિઝમ હેમિલ્ટન અને લાંગ્રેન્જિયન ફોર્મલિઝમ આપણે ડેવલપ કરેલા છે, એ યુનિટની આપણે આમાં ચર્ચા કરવાની છે. વી ટ્રાય ટુ અન્ડરસ્ટેન્ડ ધ સર્ટેન ટર્મ્સ સચ એઝ કન્સ્ટ્રેન્ટ, એટલે આ યુનિટમાં આપણે એક કન્સ્ટ્રેન્ટની ચર્ચા કરશું, જનરલાઇઝ કોર્ડિનેટની ચર્ચા કરશું, એટલે કે ઉત્પન્ન કરેલો, જનરેટ કરેલો કોર્ડિનેટ એને જનરલાઇઝડ કોર્ડિનેટ કહેવાય. એન્ડ એ ડિસ્કશન ઓન લાંગ્રેન્જિયન ફોર્મ્યુલેશન, મેઇન વાત. અને આપણે શેના ઉપર ડિસ્કસ કરવાના છે? લાંગ્રેન્જિયન ફોર્મલિઝમ ઉપર. The Langrangian equation of motion were derived from the D'Alembert's principle. આ પણ આપણા
સિલેબસની અંદર છે. મિત્રો ઇક્વેશન ઓફ મોશન એટલે કે આપણે આ ચેપ્ટર દરમિયાન આપણે ઇક્વેશન ઓફ મોશનની પાર્ટિકલ હોય, ફ્રી પાર્ટિકલ હોય, સિમ્પલ પેન્ડ્યુલમ હોય, હાર્મોનિક ઓસિલેટર હોય, વોટેવર એની મોશનનું ઇક્વેશન આપણને કેવું મળે અથવા તો એ મેળવવા માટે આપણે કેવી પ્રોસેસ કરવી પડે, તો એના માટે જે આપણે ફોર્મલિઝમ યુઝ કરશું એ હશે લાંગ્રાન્જિયન ફોર્મલિઝમ હશે. અને આખા ચેપ્ટર દરમિયાન આપણે ઇક્વેશન ઓફ મોશનની જ ડિસ્કસ કરવાની છે, પણ એ અલગ અલગ પાર્ટિકલ માટે હશે, અલગ અલગ સિસ્ટમ માટે હશે. બરાબર છે. એટલે આપણે આટલી વસ્તુ અભ્યાસ કરશું આ ચેપ્ટર દરમિયાન. આપણે શરૂઆતનો પહેલો ટોપિક આપણે શરૂઆત કરી કે વોટ ઇઝ એ કન્સ્ટેન્ટ, એટલે કન્સ્ટેન્ટ મોશન પહેલા તો કન્સ્ટન્ટ મોશન પહેલા તો કેને કહેવાય. ડેફિનેશન 1 માર્કની અંદર પૂછી શકે, એ મોશન ધેટ કેન નોટ પ્રોસીડ આર્બિટરીલી ઇન એની મેનર ઇઝ કોલ્ડ એ કન્સ્ટન્ટ મોશન. બરાબર. એ મોશન ધેટ કેન નોટ પ્રોસીડ આર્બિટરી એટલે સ્વતંત્ર રીતે, ઇન્ડિપેન્ડન્ટલી પોતાની રીતે, સ્વયં રીતે. બરાબર. એટલે કે મોશન જે છે કોઈ પણ પાર્ટિકલ સિસ્ટમ જે છે એ પોતાની રીતે મોશન ન કરતી હોય. ઇન એની મેનર એટલે વ્યવસ્થિત ભાત, ડિઝાઇન. બરાબર. એને મેનર કહેવાય. એવી ગતિ હોય તો એને શું કહેવાય? કન્સ્ટેન્ટ મોશન કહેવાય. જો કન્સ્ટેન્ટ એપ્લાય જ કરેલું નથી તો એ સ્વતંત્ર રીતે પોતાની રીતે કોઈ પણ જગ્યાએ ઇન સ્પેસ 3 ડાયમેન્શનની વાત કરતા હોય કે 2 ડાયમેન્શનની વાત કરતા હોય, વોટેવર સ્પેસ. બરાબર. એ સ્પેસની અંદર જે છે રિજિયનની અંદર એ ફ્રીલી મૂવ કરતી હશે, મોશન કરતી હશે. તો એવી મોશન જે છે એને કન્સ્ટન્ટ મોશન કહેવાય. ધ કન્ડિશન વિચ રિસ્ટ્રિક્ટ્સ ધ મોશન, કન્ડિશન વિચ રિસ્ટ્રિક્ટ ધ મોશન એટલે કે જે આપણે કન્ડિશન એના સિસ્ટમ કે પાર્ટિકલ ઉપર એપ્લાય કરેલી છે, આપણે સિસ્ટમ શબ્દ જ વાપરશું. બરાબર. સિસ્ટમની અંદર દરેક વસ્તુ આવી જાય. એટલે કે સિસ્ટમ ઉપર જે કન્ડિશન એપ્લાય કરેલી છે એની કન્ડિશનના હિસાબે એની જે મોશનમાં અવરોધ ઉત્પન્ન થાય છે. બરાબર. રિસ્ટ્રિક્શન જે આવે છે એ રિસ્ટ્રિક્શનને જે છે એટલે એવી ગતિ જે હોય એને શું કહેવાય? આર કોલ્ડ એ કન્સ્ટન્ટ. એટલે કે એની ગતિને અવરોધે. અવરોધે એટલે આમ એનો અવરોધવાનો મિનિંગ અલગ થાય. બરાબર. રોકે, એ દિશામાં ગતિ ના કરવા, એને શું કહેવાય? કન્સ્ટન્ટ કહેવાય. ટૂંકમાં આપણી પાસે જે સિસ્ટમ છે એ સિસ્ટમને હું શું કરવું? એ સિસ્ટમને રોકી રાખે, ડિસ્ક્રાઇબ કરે તો એને કન્સ્ટન્ટ એપ્લાય કરવું કહેવાય. બરાબર. હવે ધારો કે આપણે કન્સ્ટન્ટને સિમ્પલ ભાષામાં સમજીએ. એક્સ વાય કોર્ડિનેટ સિસ્ટમ છે. બરાબર. આ એક્સ એક્સિસ, આ વાય એક્સિસ. બરાબર. હવે અહીંયા કણે કોઈ બિંદુ પી છે તો આને 2 કોર્ડિનેટની જરૂર પડે. આને નામ આપું પી બિંદુ કોઈ છે. બરાબર. તો પી આના કોર્ડિનેટ શું હશે? પી એક્સ વાય હશે. પી એક્સ વાય. હવે હું આના ઉપર કન્ડિશન એટલે કે આ પોઈન્ટને ડિસ્ક્રાઇબ, પી પોઈન્ટને ડિસ્ક્રાઇબ કરવા માટે મિનિમમ 2 કોર્ડિનેટની જરૂર પડે. એક તો એક્સ કોર્ડિનેટ, અનધર ઇઝ વાય કોર્ડિનેટ. બરાબર. If any one coordinate absent, then we do not represent the point P. તો પોઈન્ટ P ને રિપ્રેઝન્ટ કરી શકાય નહીં. એટલે કે મિનિમમ 2 કોર્ડિનેટ જોઈએ, that is the one of x and y. બરાબર. હવે હું આ સિસ્ટમ ઉપર એક કન્સ્ટ્રેન્ટ એપ્લાય કરું. કન્ડિશન સપોઝ x is equals to 0. સપોઝ x is equals to 0. તો કન્ડિશન એપ્લાય. હવે આ પોઈન્ટ ડિસ્ક્રાઇબ કરવું હોય તો એ ક્યાંક વાય એક્સિસ ઉપર જ ક્યાંક તમને જોવા મળશે, બીકોઝ એક્સ ઇઝ ઇક્વલ્સ ટુ 0. ધેટ ઇઝ ધી કન્સ્ટન્ટ, ધેટ ઇઝ ધી કન્ડિશન, એન્ડ ધેટ કન્ડિશન ઇઝ કોલ્ડ એ કન્સ્ટ્રેન્ટ. બરાબર છે. એટલે કન્સ્ટેન્ટ આવી વસ્તુ છે. બરોબર. ફોર એક્ઝામ્પલ આપેલું છે કન્સ્ટેન્ટ. ગેસ મોલિક્યુલ્સ વિધિન એ કન્ટેનર આર constrained by the walls of the vessel to move only inside the container. એટલે કે કોઈ કન્ટેનર જે છે એની અંદર ગેસ ભરેલો હોય તો ગેસના મોલિક્યુલ્સ જે છે એ ગેસની અંદર, કન્ટેનરની અંદરની સાઈડ, ઇનસાઇડ ધી કન્ટેનર એ સ્વતંત્ર રીતે મૂવમેન્ટ કરી શકે, મોશન કરી શકે, પણ આઉટસાઇડ ધી કન્ટેનર એ સ્વતંત્ર રીતે મોશન કરી શકે નહીં. તો એના ઉપર કાંઈક કન્ડિશન છે
એને રોકી રાખે છે. કોણ રોકી રાખે છે? તો કે કન્ટેનરની વોલ. તો એ જે વોલ જે છે એ વોલ આપણા માટે શું થયું કહેવાય? કન્સ્ટ્રેન થયું કહેવાય. બરાબર, એટલે કે કન્સ્ટ્રેન એને કહેવાય. કન્ડિશન ઇમ્પોઝડ ઓન ધ સિસ્ટમ બાય ધ કન્સ્ટ્રેન કેન in most cases be written down mathematically as a relation satisfied by the coordinates of the particle at any time. એટલે કે જે કન્ડિશન તમે સિસ્ટમ ઉપર એપ્લાય કરો છો કન્સ્ટ્રેનની, બરાબર, કન્સ્ટ્રેનની મોસ્ટ ઓફ કેસની અંદર જે કન્ડિશન જે છે એને કેવી રીતે લખી શકાય? તો કે રાઇટ ડાઉન મેથેમેટિકલી, એટલે મેથ્સની ભાષામાં એને લખી શકાય વિથ રિલેશન સેટિસ્ફાઈડ બાય ધ કોર્ડિનેટ. એટલે એ કોર્ડિનેટ સિસ્ટમના કોર્ડિનેટ સાથે સેટિસ્ફાઈડ થતું હોય એટ એની ટાઈમ. બરાબર, એટલે ટૂંકમાં કન્સ્ટન્ટ જે છે મોટા ભાગે કન્સ્ટન્ટ જે છે એ રિપ્રેઝન્ટ કરવું હોય, બરાબર, તો એ મેથેમેટિકલી રિપ્રેઝન્ટ થતું હોય છે ઇન મોસ્ટ જનરલ કેસીસ. બરાબર. નાવ thus constraint reduce the number of coordinate need to specify the configuration of system. બરાબર, શું કરે છે? તો કન્સ્ટ્રેન્ટ જે છે તો કામ શું કરે? રિડ્યુસ ધ નંબર ઓફ કોર્ડિનેટ, એટલે કોર્ડિનેટને રિડ્યુસ કરવાનું કામ કરે. ચાલો જો x = 0, પહેલા આ જ બિંદુ જે છે પોઈન્ટ P જે છે એને રિપ્રેઝન્ટ કરવા માટે બે કોર્ડિનેટની જરૂર પડે, x અને y. હવે આ બિંદુને રિપ્રેઝન્ટ કરવા માટે બીજા કોઈ એક જ કોર્ડિનેટની જરૂર છે. બીકોઝ x = y વી એપ્લાય ધી કન્ડિશન x = 0, x ડિરેક્શન નથી, ઓનલી y ડિરેક્શન. તો હવે રિપ્રેઝન્ટ કરવા માટે એક જ કોર્ડિનેટની જરૂર છે, પણ એ કેના હિસાબે એક કોર્ડિનેટની જરૂર છે? તો કે આ કન્ડિશન એપ્લાય કરો છો ત્યાર. બરાબર, એટલે વી રિડ્યુસ ધ કોર્ડિનેટ, એટલે કન્સ્ટ્રેન્ટ એપ્લાય કરો તો તમારા કોર્ડિનેટ રિપ્રેઝન્ટ, સિસ્ટમને રિપ્રેઝન્ટ કરવાનો કોર્ડિનેટ છે મે બી રિડ્યુસ. બરાબર, એટલે છેલ્લો મુદ્દો એ છે. ચાલો હવે કન્સ્ટ્રેન્ટનું ક્લાસિફિકેશન છે. બરાબર છે, કન્સ્ટ્રેન્ટનું ક્લાસિફિકેશન છે. The constraints are classified by 4 different way. 4 રીતે એને અલગ અલગ રીતે એને ક્લાસિફાય કરેલા છે. ચાલો એને સમજીએ. The first one is on the base of time, એટલે કે ટાઈમના બેઝ ઉપર કેવી રીતે એને ક્લાસિફાય કરી શકાય. તો એમાં ફર્સ્ટ છે ક્લેરોનોમિક અને સેકન્ડ વન ઇઝ રેનોમિક. બરાબર, ક્લેરોનોમિક કન્સ્ટન્ટ કેને કહેવાય? The constraint relation do not explicitly depend on time. Do not, એટલે કે જે ટાઈમ ઉપર ડિપેન્ડ નથી એને કેવા કહેવાય? સ્ક્લેરોનોમસ કહેવાય. બરાબર, is called as scleronomic constraint, એટલે કે ઇન્ડિપેન્ડન્ટ ઓફ ટાઈમ એવું પણ કહી શકાય. બીજું છે એના કરતાં ઉલટું રેનોમિક. The constraint relation depend explicitly on time, એટલે કે સંપૂર્ણ રીતે અથવા તો થોડા ઘણા અંશે એ કેના ઉપર ડિપેન્ડન્ટ હોય? ટાઈમ ઉપર ડિપેન્ડન્ટ હોય. તો એવા કન્સ્ટ્રેન્ટ શું કહેવાય? રેનોમિક કન્સ્ટ્રેન્ટ્સ કહેવાય. બરાબર, એટલે આ ટાઈમના આધાર ઉપર જે ડિવિઝન છે એ આ બે ડિવિઝન છે, એ અને બી. સેકન્ડ વન ઇઝ ઓન ધ બેઝ ઓફ વેલોસિટી, વેલોસિટીના આધાર ઉપર. એમાં ફર્સ્ટ છે હોલોનોમિક. The constant relation are independent of velocity is called holonomic constraint, એટલે કે જે કન્સ્ટ્રેન્ટ જે છે એને વેલોસિટી સાથે કોઈ રિલેશન ન હોય, એટલે કે વેલોસિટીથી ઇન્ડિપેન્ડન્ટ હોય, સ્વતંત્ર હોય, તો એને કેવું કહેવાય? હોલોનોમિક કન્સ્ટ્રેન્ટ્સ કહેવાય. સેકન્ડ વન બી ઇઝ non-holonomic. The constant relation are irreducible function of velocities, એટલે કે એ વેલોસિટીનું ફંક્શન ન હોય, એટલે કે ડિપેન્ડન્ટ ઓન વેલોસિટી, એટલે કે એ વેલોસિટીનું ફંક્શન હોય. બરાબર છે, તો એને કેવું કહેવાય? નોન હોલોનોમિક કહેવાય. થર્ડ વન ઇઝ ઓન ધ બેઝ ઓફ ઇક્વાલિટીની આધાર ઉપર. એમાં ફર્સ્ટ છે બાયલેટરલ.
bilateral. The constraints relation are expressed in the form of equation with equality. એટલે કે એવા કન્સ્ટન્ટ કે જેને ઇક્વેશનમાં ફોર્મની અંદર રિપ્રેઝન્ટ કરી શકાય વિથ ઇક્વાલિટી. એટલે વિથ ઇક્વાલિટી એટલે ઇક્વેશનની જે છે ઇક્વેશનની સાઇન આવે તો ઇક્વેશન વિથ ઇક્વાલિટી એટલે ઇક્વાલિટીના રિલેશન સાથે સંબંધ હોય તો એને બાયલેટરલ કહે છે. અને લાસ્ટ વન ઇઝ બી યુનિલેટરલ. The constraints relation are expressed in the form of inequalities. બરાબર, એટલે કે એવા કન્સ્ટન્ટ્સ હોય કે જેને ઇક્વાલિટીની અંદર રિપ્રેઝન્ટ ન થાય. ઇક્વાલિટીની અંદર રિપ્રેઝન્ટ ન થાય એટલે કે ઓબ્વિયસ વસ્તુ છે કે એની ઇનઇક્વાલિટીની અંદર હોય. બરાબર, તો એવા કન્સ્ટન્ટ્સ જે છે એને યુનિલેટરલ કન્સ્ટન્ટ્સ કહેવામાં આવે છે. અને લાસ્ટ ક્લાસિફિકેશન ઇઝ ફોર્થ વન ઇઝ ઓન ધ બેઝ ઓફ વર્ક, એટલે કે વર્કના આધાર ઉપર. તો કે કન્ઝર્વેટિવ અને ડિસિપેટિવ છે. એમાં ફર્સ્ટ કન્ઝર્વેટિવ શું કહે છે? ધ ફોર્સ ઓફ કન્સ્ટન્ટ મે નોટ ડુ એની વર્ક. મે નોટ ડુ એની વર્ક એટલે કે કન્સ્ટન્ટ તમે એપ્લાય કરો, બરાબર, તો સિસ્ટમ જે છે એ કન્સ્ટન્ટ દ્વારા કાંઈ પણ વર્ક કરવું જોઈએ નહીં. એન્ડ ટોટલ મિકેનિકલ એનર્જી ઓફ ધ સિસ્ટમ ઇઝ કન્ઝર્વડ. અને સિસ્ટમ પાસે જે ટોટલ મિકેનિકલ એનર્જી છે એનું કન્ઝર્વેશન થવું જોઈએ, કન્ઝર્વડ હોવી જોઈએ. તો એવા કન્સ્ટન્ટ જે છે એને કન્ઝર્વેટિવ કહેવાય. અને બીજું ડિસિપેટિવ. ધ ફોર્સ ઓફ કન્સ્ટન્ટ ડુ વર્ક એટલે કે કન્સ્ટન્ટ એપ્લાય કરો તો એ કન્સ્ટન્ટ એપ્લાય કરવાથી સિસ્ટમ કાંઈક વર્ક કરતી હોય. એન્ડ ધ ટોટલ મિકેનિકલ એનર્જી ઇઝ નોટ કન્ઝર્વડ. અને ટોટલ મિકેનિકલ એનર્જીનું કન્ઝર્વેશન ન થાય એટલે કે નોટ કન્ઝર્વડ. તો એવા જે કન્સ્ટ્રેન્ટ્સ જે છે એવા કન્સ્ટ્રેન્ટને ડિસિપેટિવ કન્સ્ટ્રેન્ટ્સ કહેવામાં આવે છે. બરોબર છે, એટલે કે આ કન્સ્ટ્રેન્ટ અને ક્લાસિફિકેશન ઓફ કન્સ્ટ્રેન્ટ, બરાબર છે, એની ડિસ્કસ હતી. ટૂંકમાં કન્સ્ટન્ટ આપણે યુનિટ નંબર જે છે એની આપણે વેરિએશન પ્રિન્સિપલ અને લાંગ્રાન્જિયન ફોર્મ્યુલેશન જે છે એ યુનિટની આપણે શરૂઆત કરેલી. બરાબર, તો એની અંદર આપણે આજે કન્સ્ટન્ટ્સ વિશે ભણ્યા. કન્સ્ટન્ટ એટલે ટૂંકમાં એટલું યાદ રાખવાનું કે તમે કંઈક કન્ડિશન એપ્લાય કરો છો અને તમારી સિસ્ટમને જેટલી રિક્વાયરમેન્ટ હતી એને ડિસ્ક્રાઇબ કરવા માટે, અને કન્સ્ટન્ટ એપ્લાય કરવાથી જો એ રિક્વાયરમેન્ટ રિપ્રેઝન્ટ કરવા માટેની રિક્વાયરમેન્ટ તમારી ઓછી થાય એવી ઘટના જે છે અથવા તો જે તમે એપ્લાય કરેલું છે તો એને શું કહેવાય? કન્સ્ટન્ટ્સ કહેવામાં આવે છે. બરાબર છે. થેન્ક યુ.